कामरेज तालुकाना उत्रोली गाम पासे सरशाला गमखवार अकस्मात मां बाइक सवार दंपति सहित चार लोकोना मौत निपजा हता, ज्यारे एकने गंभीर इजा पहोंची हती। कामरेज तालुकाना नवी पादी बिलनचा रोड पर आवेल अंतरोली गाम पासे रिपोर्ट झड़पे हंकारी हती। पिकअप वाहन टायर फाटा, वाहन डिवाइडर कूदीने सामेना रोड पर जईने बे बाइक अने राहदारीने अटफेट अड़फेटे लीधा हता, जेमां दंपति सहित चारना मौत निपजा हता। आ अंगे कामरेज पुलिसे अकस्मात नो गुनो नोंधी वधु तपास हाथ धरी छे। મારું નામ ડૉક્ટર શૈલેષ બક્ષરિયા છે, હું અહીંયા આરએમઓ ડૉક્ટર છું ઓરેકલ હોસ્પિટલમાં। પેશન્ટનું નામ છે ભાવેશભાઈ લક્ષ્મણભાઈ ભરડા, એને કમ્પ્લીટ અહીંયા હાથના જમણા હાથનો ફ્રેક્ચર છે, જમણા પગમાં બંને હાડકાનું ફ્રેક્ચર છે, નીચેના જમણા જાંઘમાં પણ ફ્રેક્ચર છે, બરાબર, અને કમ્પ્લીટ ફ્રેક્ચર છે, ઓપન ફ્રેક્ચર છે, એમાંથી ખાસું એવું લોહી જતું રહ્યું છે। અત્યારે પેશન્ટ એકદમ સ્ટેબલ છે। મને સવારમાં આજે સવારમાં 7 વાગે નોંગણવદર ગામના એક વ્યક્તિ વિનુભાઈ ભળિયાદરા કરીને છે, એમણે મને સમાચાર આપેલા કે અમારા ગામના એક કરડિયા રાજપૂત સમાજના વિપુલભાઈ અને ગીતાબેનનું અવસાન થયું છે। એટલે એ દરમિયાન હું સવારમાં આજે વેલંજાથી ધોરણપાડી જવાના રસ્તે હું પોતે નીકળ્યો અને મેં બોલેરો જોયો, એટલે બોલેરો જોતાં ત્યાં હું સ્થળ ઉપર અત્યારે ઊભો છું અને ગંભીર અકસ્માત થયેલો જણાય છે। એ બંને લોકોનું અવસાન થયેલું છે, એમને વિપુલભાઈને અને ગીતાબેનને દીકરા દીકરી બે છે અને હાલ એમને શમશાન યાત્રા પાલિતાણા તાલુકાના નોંગર ગામે રાખેલ છે અને ખૂબ જ દુઃખદ ઘટના બનેલ છે, મારા જાનમાં આવ્યું છે। ગઈકાલ સાંજે 7:15 વાગ્યાના અરસામાં કામરેજ તાલુકાના વેલંજાથી રાજ હોટલ તરફ જતા રોડ પર એક પિકઅપ વાન કે જેનો નંબર છે RJ19GF88840, એ પિકઅપ વાન છે, એનો ડ્રાઈવર સાઈડનું આગળનું ટાયર ફાટતા એ ડિવાઈડર કૂદીને સામેની સાઈડ પલટી મારી જતા સામેથી આવતા બે બાઇક ચાલકો અને બંને બાઇક ચાલક ઉપર બબે લોકો બેઠા હતા અને એક રાહદારી હતા, આ તમામ લોકોને અડફેટે લીધેલા। એ પૈકી બે વ્યક્તિઓ છે એ સ્થળ પર જ ઈજા પામેલા અને બે સારવાર દરમિયાન મૃત્યુ પામેલા છે અને એક વ્યક્તિને ઈજા થયેલી છે, જેમાં મરણ જનાર છે એમાં ગીતાબેન વિપુલભાઈ ગોહિલ, એમના પતિ વિપુલભાઈ દાનસંગભાઈ ગોહિલ, આ બંને ભાવનગર પાલિતાણા વિસ્તારના રહેવાસી છે અને સીમાડા નાકા ખાતે રહે છે। એ ઉપરાંત અન્ય એક કિસ્મ છે અજયભાઈ અર્જણભાઈ એરડા, તેઓ પણ વરાછા ખાતે રહે છે, મૂળ કેશોદ તાલુકાના વતની છે, તે મરણ ગયેલ છે। એ ઉપરાંત એક રાહદારી વ્યક્તિ હતો જેની ઉંમર 50-55 વર્ષની હતી, જે ઓળખી શકાયેલ નથી પરંતુ એમના મોબાઈલ વગેરે મળેલ છે, એમની ઓળખની કાર્યવાહી ચાલુ છે, એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે। એ ઉપરાંત આજે બાઇકની પાછળ બેઠેલા એક ભાવેશભાઈ લક્ષ્મણભાઈ ભરડા નામના વ્યક્તિ છે, એ પણ ઈજા પામેલ છે અને એમને પગમાં ફ્રેક્ચર થયેલ છે, એ પણ સારવાર હેઠળ છે। આ ચારેય વ્યક્તિઓ જે મરણ ગયેલ છે એક્સિડન્ટમાં, એમને એમનું PM કરાવી અને એમનું જે અંતિમવિધિ માટે થઈને ડેડ બોડી છે એમના સ્વજનોને સોંપવામાં આવેલું છે। આ જે પિકઅપ વાન છે એના ડ્રાઈવર વિરુદ્ધમાં ફેટલ અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એ ડ્રાઈવર છે સ્થળ ઉપરથી નાસી ગયેલ છે, પણ એની સાથે બેઠેલો ક્લીનર છે એ પકડાઈ ગયેલ છે અને એ ક્લીનર મારફતે ડ્રાઈવરની ઓળખ થઈ ગયેલી છે અને એને પકડવા માટે તેની પોલીસ છે તજવીજ કરી રહેલી છે। હાલ FIR કરી અને તપાસ ચાલુ છે, સિનિયર ઓફિસર્સ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવેલી છે અને જે કંઈ ટેકનિકલ તપાસની કરવાની, RTOની મદદ લેવાની, FSLની મદદ લેવાની, એ બધી જ વસ્તુઓ છે એના આધારે હાલ તપાસ ચાલુ છે।